वानर फस्यो, घूवड़ हस्यो। एक जंगल मा एक घूवड़ रहतू हतु। दिवस मा तेने बराबर देखातू नो हतु। तेथी आखो ए दिवस एक वृक्ष पर ते एक डाली पर छुपाई ने बैठू रहतू। फक्त रात थाई त्यार पछी ज ते भोजन शोधवा माटे बहार निकळतू। एक समयनी वात छे, उनाळाना दिवसो हता, बपोरनो समय हतो अने बळबळतो ताप पड़ी रह्यो हतो। त्यारे एक वानर क्यांकथी त्यां आवी चढ्यो अने घूवड साथे वात करवा लाग्यो। तेणे कह्युं, ओहोहो, केटली गरमी छे, आकाशमां सूरज पण आग ओकी रह्यो छे, एवो चमकी रह्यो छे के वात न पूछो। वानरनी आ वात सांभळीने घूवड़ने आश्चर्य थयुं, तेनाथी रहेवायुं नहीं अने ते बोलवा लाग्युं। अरे, तू छुट्टू केम बोले छे? सूरज नथी, आ तो चांद छे, चांद, चांद चमकी रह्यो छे ने आकाशमां। अरे ना ना, आ ते धोळे दाड़े चंद्र केवी रीते चमकी शके आकाशमां? ए तो रात्रे चमके छे अने अत्यारे तो दिवसनो समय छे, तो दिवसमां सूरज ज चमकशे अने एज कारण छे के सूरजना आ तड़काने कारणे खूब ज गर्मी थई रही छे। ए वानरे घूवड़ने पोतानी वात समझावाना घणा प्रयास कर्या के दिवसमां सूरज चमके छे, चंद्र नहीं, परंतु घूवड़ पण पोतानी जिद पर अड्यू हतुं। त्यार पछी घूवड़े कह्युं, एक काम करिए, आपणे बन्ने मारा एक मित्र पासे जईए, એ જ આ વાતનો નિર્ણય કરશે કે આકાશમાં અત્યારે સૂરજ છે કે ચંદ્ર। અને પછી વાનર અને એ ઘૂવડ એક બીજા વૃક્ષ પર જાય છે। એ વૃક્ષ પર ઘૂવડોનું એક આખું મોટું ટોળું રહેતું હોય છે। ઘૂવડે એ બધા ઘૂવડોને બોલાવ્યા અને તેમને પૂછ્યું કે આકાશમાં અત્યારે સૂરજ ચમકી રહ્યો છે કે ચંદ્ર ચમકી રહ્યો છે એ તેઓ બતાવે। એ ઘૂવડની વાત સાંભળીને બાકી બીજા બધા ઘૂવડો જોર જોરથી હસવા લાગ્યા। તેઓ વાનરનો મજાક ઉડાવવા લાગ્યા। તેમાંથી એકે કહ્યું, એ ના ના, તમે લોકો બધા મૂરખ જેવી વાત કરી રહ્યા છો, અત્યારે તો આકાશમાં માત્ર ચંદ્ર જ ચમકી રહ્યો છે, આકાશમાં સૂરજના ચમકવાની વાત તો ખોટી છે, ખોટી, આ વાનર આપણને આવી રીતે મૂરખ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે। આટલા બધા ઘૂવડોની વાત સાંભળવા છતાં પણ વાનર પોતાની વાત પર અડગ હતો, જેને જોઈને બધા ઘૂવડો ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બધા મળીને વાનરને મારવા માટે તેની પાછળ દોડ્યા। દિવસનો સમય હતો એટલે ઘૂવડોને ઘણું ઓછું દેખાઈ રહ્યું હતું અને આ જ કારણ છે કે વાનર ત્યાંથી બચીને ભાગવામાં સફળ થઈ ગયો અને તેણે આમ પોતાના પ્રાણ બચાવી લીધા। તો બાળકો, કેવી લાગી તમને આ વાર્તા? સારી લાગી હોય તો આ વાર્તાને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને હા, અમારી ચેનલ ડુગ્ગુ ટીવીને સબસ્ક્રાઇબ જરૂર કરશો। ટાટા, બાય બાય।